શીખો ગુજરાતી. હેલો બાળ મિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજે આપણે કૃથી ગૃહને અંગ્રેજીમાં શું કહેવાય તે શીખીશું. ક્રૂ, કને રૂની માત્રા ક્રૂ. ક્રૂને અંગ્રેજીમાં કહેવાય KRU. ક્રૂ, ખને રૂની માત્રા ક્રૂ. ક્રૂને અંગ્રેજીમાં કહેવાય KHRU. ગ્રુ, ગને રૂની માત્રા ગ્રુ. ગ્રુને અંગ્રેજીમાં કહેવાય GRU. ગૃ, ગને રૂની માત્રા ગૃ. ગૃને અંગ્રેજીમાં કહેવાય GHRU. ચૃ, ચને રૂની માત્રા ચૃ. ચૃને અંગ્રેજીમાં કહેવાય CHRU. છ્રુ, છને રૂની માત્રા છ્રુ. છ્રુને અંગ્રેજીમાં કહેવાય CHHRU. ઝૃ, જને રૂની માત્રા ઝૃ. ઝૃને અંગ્રેજીમાં કહેવાય ZRU. ઝૃ, ઝને રૂની માત્રા ઝૃ. ઝૃને અંગ્રેજીમાં કહેવાય ZRU. ટ્રુ, ટને રૂની માત્રા ટ્રુ. ટ્રુને અંગ્રેજીમાં કહેવાય TRU. ટ્રુ, ઠને રૂની માત્રા ટ્રુ. ટ્રુને અંગ્રેજીમાં કહેવાય THRU. ડ્રુ, ડને રૂની માત્રા ડ્રુ. ડ્રુને અંગ્રેજીમાં કહેવાય DRU. ડ્રુ, ઢને રૂની માત્રા ડ્રુ. ડ્રુને અંગ્રેજીમાં કહેવાય DHRU. અંડ્રુ, અણને રૂની માત્રા અંડ્રુ. અંડ્રુને અંગ્રેજીમાં કહેવાય NRU. ત્રુ, તને રૂની માત્રા ત્રુ. ત્રુને અંગ્રેજીમાં કહેવાય TRU. થ્રુ, થને રૂની માત્રા થ્રુ. થ્રુને અંગ્રેજીમાં કહેવાય THRU. દ્રુ, દને રૂની માત્રા દ્રુ. દ્રુને અંગ્રેજીમાં કહેવાય DRU. ધ્રુ, ધને રૂની માત્રા ધ્રુ. ધ્રુને અંગ્રેજીમાં કહેવાય DHRU. નૃ, નને રૂની માત્રા નૃ. નૃને અંગ્રેજીમાં કહેવાય NRU. પ્રુ, પને રૂની માત્રા પ્રુ. પ્રુને અંગ્રેજીમાં કહેવાય PRU. પ્રુ, ફને રૂની માત્રા પ્રુ. પ્રુને અંગ્રેજીમાં કહેવાય FRU. બ્રુ, બને રૂની માત્રા બ્રુ. બ્રુને અંગ્રેજીમાં કહેવાય BRU. ભ્રુ, બને રૂની માત્રા ભ્રુ. ભ્રુને અંગ્રેજીમાં કહેવાય BHRU. મૃ, મને રૂની માત્રા મૃ. મૃને અંગ્રેજીમાં કહેવાય MRU. યુરુ, યને રૂની માત્રા ઋ. યુરુને કહેવાય YRU. ઋ, રને રૂની માત્રા ઋ. ઋને અંગ્રેજીમાં કહેવાય RRU. લૃ, લને રૂની માત્રા લૃ. લૃને અંગ્રેજીમાં કહેવાય LRU. વૃ, વને રૂની માત્રા વૃ. વૃને અંગ્રેજીમાં કહેવાય VRU. શ્રુ, શને રૂની માત્રા શ્રુ. શ્રુને અંગ્રેજીમાં કહેવાય SHRU. શ્રુ, શને રૂની માત્રા શ્રુ. શ્રુને અંગ્રેજીમાં કહેવાય SHRU. શ્રુ, સને રૂની માત્રા શ્રુ. શ્રુને અંગ્રેજીમાં કહેવાય SRU. હરુ, હને રૂની માત્રા હરુ. રૂને અંગ્રેજીમાં કહેવાય HRU. અળરુ, અળને રૂની માત્રા અળરુ. અળરુને અંગ્રેજીમાં કહેવાય LRU. શ્રુ, ક્ષને રૂની માત્રા ક્ષરુ. ક્ષરુને અંગ્રેજીમાં કહેવાય KSHRU. ગૃ, જ્ઞને રૂની માત્રા ગૃ. ગૃને અંગ્રેજીમાં કહેવાય GNRU.